હેલો એવરીવન, હું છું ભાવિક ધામેચા. ડિયર ઓલ, લાસ્ટ વિડીયોમાં આપણે ઓર્થોગ્રાફિક પ્રોજેક્શનના પ્રોબ્લેમ નંબર 3 વિશેની ડિસ્કશન કરી હતી. એમનાથી એક સ્ટેપ આગળ વધશું આજે આપણે, એટલે કે ઓર્થોગ્રાફિક પ્રોજેક્શનનો પ્રોબ્લેમ નંબર 4 સ્ટાર્ટ કરીશું. તો શરૂ કરીએ ઓર્થોગ્રાફિક પ્રોજેક્શન પ્રોબ્લેમ નંબર 4. પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ જો આપણે જોઈએ કે કઈ રીતે પૂછાય છે, તો અત્યાર સુધીના આપણા બધા જ વિડીયોના એઝ યુઝ્યુઅલ કે આપેલા ઓબ્જેક્ટમાંથી ફર્સ્ટ એંગલ પ્રોજેક્શન મેથડની મદદથી 3 અલગ અલગ દેખાવો દોરો. મીન્સ કે એક ઓબ્જેક્ટ તમને આપેલો હશે, જે હમણાં જ આપણે વિડીયોમાં જોઈશું. ફર્સ્ટ એંગલ પ્રોજેક્શન મેથડનો યુઝ કરવાનો છે અને એમના 3 અલગ અલગ દેખાવો દોરવાના છે. સી તો કંઈક ગિવન ઓબ્જેક્ટ, આપેલો ઓબ્જેક્ટ છે આપણને આ રીતે આપેલો છે. કંઈક ઇન્ટરેસ્ટિંગ ઓબ્જેક્ટ છે ડિયર સ્ટુડન્ટ્સ, જોતાં જ તમને ખ્યાલ આવશે. હવે આ જ ઓબ્જેક્ટને આ ફ્રન્ટ વ્યૂ માટેની ડાયરેક્શન પણ આપણને આપેલી હશે અને એ ડાયરેક્શન આપણને આ બાજુએથી જોવા મળશે. તો સ્ટુડન્ટ્સ, અહીં આપણે ફર્સ્ટ એંગલ પ્રોજેક્શન મેથડનો યુઝ કરવાનો છે. તો બેઝિક કન્સેપ્ટ વિશે વિચારીએ, બેઝિક કન્સેપ્ટના ભણી ગયેલા ટોપિક વિશે વિચારીએ. તેમાં આપણે કંઈક સિક્વન્સ આ રીતે હતી કે જ્યારે ફર્સ્ટ એંગલ પ્રોજેક્શન મેથડનો ઉપયોગ કરવાનો હોય ત્યારે મળતી સિક્વન્સ રહેશે જોનાર વ્યક્તિ, ત્યારબાદ ઓબ્જેક્ટ આવશે અને લાસ્ટમાં આવશે પ્રોજેક્શન સપાટી, કે જેની ઉપર આપણા પ્રોજેક્શન પ્લોટ કરી અને આપણે આપણા વ્યૂ, આપણા દેખાવો બનાવવાના છે. બીજું એ ડિયર સ્ટુડન્ટ્સ કે પ્રોબ્લેમ નંબર 1 અને પ્રોબ્લેમ નંબર 2માં આપણે આપેલા ઓબ્જેક્ટનું 3D એનાલિસિસ ડ્રો કર્યું હતું અને ત્યારબાદ એમને આપણે ઓર્થોગ્રાફિક પ્રોજેક્શનમાં 2Dમાં કન્વર્ટ કર્યું હતું. જ્યારે પ્રોબ્લેમ નંબર 3માં આપણે એવું કોઈ 3D એનાલિસિસ ડ્રો કરેલું નહોતું. મનમાં ને મનમાં ઇમેજિન કરી અને આપણે ડાયરેક્ટલી ઓર્થોગ્રાફિક ડ્રોઈંગ બનાવ્યું હતું. તો અત્યારે આજે પણ આપણે પ્રોબ્લેમ નંબર 4માં પણ વિથઆઉટ 3D એનાલિસિસ, મતલબ કે મનમાં જ આપણે આપણા પ્રોજેક્શનની મદદથી આપણા વ્યૂ ઓબ્જેક્ટ કરીશું, એનાલિસિસ કરીશું અને ત્યારબાદ એને આપણે 2Dમાં કન્વર્ટ કરીશું. હવે અહીં આપણને ફ્રન્ટ વ્યૂ ડ્રો કરવા માટેની ડાયરેક્શન આપેલી છે. સાથે સાથે આપણે જાણીએ છીએ કે જો આપણે ટોપ વ્યૂ ડ્રો કરવો હોય તો કંઈક આ ડાયરેક્શનનો યુઝ કરવો પડશે. અને હવે જો સાઇડ વ્યૂની વાત કરીએ તો આપેલા ઓબ્જેક્ટમાં ફ્રન્ટ વ્યૂની ડાયરેક્શન પરથી આપણે સમજી શકીએ કે આપણે ડાબી બાજુનો દેખાવ જ ડ્રો કરી શકીશું. તો એમના માટેની ડાયરેક્શન પણ કંઈક આ રીતે જોવા મળશે. હવે ઓર્થોગ્રાફિક પ્રોજેક્શન્સ બાજુ આગળ વધીએ તો આપણે જાણીએ છીએ મુજબ કે આપણે સૌપ્રથમ એક શૂટેબલ લંબાઈની XY રેખાની જરૂર રહેશે. હવે જો વ્યૂને 2Dમાં કન્વર્ટ કરીએ પહેલાં ડિયર સ્ટુડન્ટ્સ, ઓબ્જેક્ટ ઉપર જો થોડુંક એનાલિસિસ કરશો તો તમને જાણવા મળશે કે આપેલો ઓબ્જેક્ટ છે કંઈક ઇન્ટરેસ્ટિંગ ઓબ્જેક્ટ છે. તમે ફ્રન્ટ વ્યૂ, ટોપ વ્યૂ કે સાઇડ વ્યૂમાંથી જોશો તો બધી જ જગ્યાએ જો તમે 3D એનાલિસિસને ઇમેજિનેશન કરશો તો એ ત્રણેય વ્યૂ તમને એક સરખો જોવા મળશે. ડિયર સ્ટુડન્ટ્સ, શાંતિથી સમજજો, સાંભળજો કે ત્રણેય વ્યૂનું 3D એનાલિસિસ જો તમે ઇમેજિનેશન કરશો તો એ તમને એક સરખું જ જોવા મળશે. બીજું તમને કહેવા માગીશ કે અહીં આપેલા માપ આપણે 30 mm, 10 mm અને 30 mm લેવાના છે. સપોઝ જો ફ્રન્ટ વ્યૂની વાત કરીએ, ફ્રન્ટ વ્યૂમાં જે હોરિઝોન્ટલ સ્ટ્રીપ દેખાય છે તો એ હોરિઝોન્ટલ સ્ટ્રીપમાં સૌપ્રથમ 30 mm, ત્યારબાદ વચ્ચે 10 mm અને છેલ્લે પાછી 30 mmની સ્ટ્રીપ રહેશે. એવી જ રીતે ફ્રન્ટ વ્યૂની જે ઊભી સ્ટ્રીપની વાત કરીએ તો એમાં પણ પહેલી ઊંચાઈ 30 mm, ત્યારબાદ વચ્ચે 10 mm અને વળી પાછું નીચે 30 mm. તો આ જ રીતે તમે ટોપ વ્યૂ કે સાઇડ વ્યૂમાંથી જોશો તો એમાં પણ આપણને ઊભી સ્ટ્રીપ અને આડી સ્ટ્રીપ જ દેખાશે, તેમાં પણ વચ્ચે એક બ્લોક જ દેખાશે. તો એ બધા જનો માપ આપણે 30 mm, 10 mm અને 30 mm તરીકે વિચારીશું. અને હવે જો ફ્રન્ટ વ્યૂમાં તમે એનાલિસિસ કરો તો તમે જોઈ શકો છો કે સામેથી જોતાં આપણે સૌપ્રથમ એક આડી સ્ટ્રીપ દેખાય છે. અગેન કહું છું કે જેનો માપ પહેલાં 30 mm પહોળાઈ, પછી 10 mmનો બ્લોક અને વળી પાછી 30 mm પહોળાઈ. એની સાથે એક ઊભી સ્ટ્રીપ પણ જોવા મળે છે, મતલબ કે એક પ્લસનો સિમ્બોલ જોવા મળે છે અને એ ઊભી સ્ટ્રીપ છે એની ઊંચાઈ પણ 30 mm, ત્યારબાદ 10 mmનો બ્લોક અને પાછી 30 mm જોવા મળે છે. એટલે કે જો થોડુંક એનાલિસિસ કરશો તો તમે ઇમેજિન કરેલો ફ્રન્ટ વ્યૂ છે એ આપણે જો XY રેખામાં બતાવીએ તો કંઈક આ રીતે જોઈ શકાશે. ડિયર સ્ટુડન્ટ્સ, XY રેખા પર 2Dમાં કન્વર્ટ કરેલા આપણા ફ્રન્ટ વ્યૂને જો વિચારીએ તો એક સરસ મજાનો પ્લસનો સિમ્બોલ આપણે જોઈ શકીએ છીએ. અહીં ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ છે સ્ટુડન્ટ કે આપેલા માપને જો ધ્યાનમાં લઈએ તો ફ્રન્ટ વ્યૂનું
હોરિઝોન્ટલ માપલેખન અને વર્ટિકલ માપલેખન બંને એક સરખું જ જોવા મળે છે. તમે જોઈ શકો છો કે વર્ટિકલ સ્ટ્રીપનું માપ છે 30 mm, ત્યારબાદ 10 mm નો બ્લોક અને નીચે પાછું 30 mm, અને એવી જ રીતે હોરિઝોન્ટલ સ્ટ્રીપ જે બને છે આપણા સિમ્બોલમાં, આપણા પ્લસમાં, આપણા ફ્રન્ટ વ્યૂમાં, એમાં પણ પહેલાં 30 mmની પહોળાઈ, ત્યારબાદ 10 mm નો બ્લોક રહેશે અને ત્યારબાદ વળી પાછી 30 mmની પહોળાઈ જોવા મળે છે. તો અહીં આપણે નામ નિર્દેશન પણ કરીશું, માપલેખન પણ કરીશું અને હવે આગળ વધીશું ટોપ વ્યૂ વિશે. ટોપ વ્યૂ બનાવવા માટે આપણે 3D ઓબ્જેક્ટમાં આપેલા ઓબ્જેક્ટમાં જે ટોપ વ્યૂની ડાયરેક્શન છે ત્યાંથી જોવું પડશે, મતલબ કે ઉપરની સાઈડથી આપણે વિચારવું પડશે. અને ડિયર સ્ટુડન્ટ્સ, જો તમે થોડું એનાલિસિસ કરી ઉપરથી જો તમે પ્રોજેક્શનથી વિચારશો તો અગેન આપણને એ જ પ્લસનો સિમ્બોલ જોવા મળે છે, જે પ્લસનો સિમ્બોલ આપણે ઓલરેડી ફ્રન્ટ વ્યૂમાં બનાવેલો છે. જી હા, એ જ પ્લસનો સિમ્બોલ છે આપણે ટોપ વ્યૂમાં પણ ઇમેજિન કરી શકીશું. અને જો એને 2Dમાં કન્વર્ટ કરીએ તો અગેન આપણને XY રેખાની એક્ઝેક્ટલી નીચે અને ફ્રન્ટ વ્યૂની એક્ઝેક્ટલી નીચે આપણો ટોપ વ્યૂ કંઈક આ રીતે જોવા મળશે. અને અહીં ટોપ વ્યૂમાં પણ આપણા માપ જે છે એ ફ્રન્ટ વ્યૂની જેમ સેમ જ રહેશે. મતલબ કે ટોપ વ્યૂમાં જે આપણને પ્લસનો સિમ્બોલ મળે છે એમાં હોરિઝોન્ટલ સ્ટ્રીપના માપ રહેશે 30 mm, વચ્ચે આવે છે 10 mm નો બ્લોક અને ત્યારબાદ પાછી મળે છે મને 30 mm. એવી જ રીતે ટોપ વ્યૂમાં જે ઊભી સ્ટ્રીપ છે, વર્ટિકલ સ્ટ્રીપ છે, તેમાં પણ પહેલી ઊંચાઈ આવશે 30 mm, અગેન ત્યારબાદ 10 mm નો બ્લોક અને નીચેની સ્ટ્રીપની ઊંચાઈ રહેશે 30 mm જેટલી. તો ડિયર સ્ટુડન્ટ્સ, અહીં તમે જોઈ શકો છો કે આપેલો ઓબ્જેક્ટ છે ખૂબ જ ઇન્ટરેસ્ટેડ છે કે જેમાં ફ્રન્ટ વ્યૂ અને સાથે સાથે ટોપ વ્યૂ અત્યાર સુધી આપણને સેમ મળેલા છે, એમના માપ સાઇઝ પણ આપણને સેમ મળેલા છે. હવે આગળ વધીશું સાઇડ વ્યૂ માટેની. આપણે જાણીએ છીએ મુજબ કે ફ્રન્ટ વ્યૂની આપેલી ડાયરેક્શન પરથી આપણે ડાબી બાજુનો દેખાવ ડ્રો કરી શકીએ છીએ અને એ જ ડાબી બાજુની ડાયરેક્શનથી આપણે આપણા સાઇડ વ્યૂ માટેના જો 3D એનાલિસિસ ઇમેજિનેશન કરીશું તો એક વળી પાછો કમાલ જોવા મળશે સ્ટુડન્ટ્સ. જી હા, એ કમાલ છે અગેન કે આપણને આપણો સાઇડ વ્યૂ છે એ જ પ્લસનો સિમ્બોલના રૂપમાં મળે છે, જે પ્લસનો સિમ્બોલ આપણને ફ્રન્ટ વ્યૂમાં પણ મળેલો છે, જે પ્લસનો સિમ્બોલ આપણને ટોપ વ્યૂમાં પણ મળેલો છે. તો સ્ટુડન્ટ્સ, થોડું એનાલિસિસ કરીશું અને જો સાઇડ વ્યૂની વ્યવસ્થિત રીતે ઇમેજિનેશન કરીશું તો અગેન આપણને એ જ પ્લસનો સિમ્બોલ જોવા મળે છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને અહીં પણ મજાની વાત એ છે સ્ટુડન્ટ્સ કે મળેલા સાઇડ વ્યૂમાં માપ પણ એ જ રીતે આપણે દર્શાવીશું. જેમ કે સાઇડ વ્યૂની વર્ટિકલ સ્ટ્રીપનું માપ રહેશે કે સૌપ્રથમ 30 mmની ઊંચાઈ, ત્યારબાદ 10 mm નો બ્લોક અને વળી પાછી નીચેની 30 mmની ઊંચાઈ. અને સાઇડ વ્યૂની જો સાઇડ સ્ટ્રીપની વાત કરીએ, આડી પટ્ટીની વાત કરીએ, તો એમાં પણ સૌપ્રથમ 30 mmની પહોળાઈ, ત્યારબાદ 10 mm નો બ્લોક અને અગેન પાછી 30 mmની પહોળાઈ જોવા મળશે. ડિયર સ્ટુડન્ટ્સ, અહીં તમે જોઈ શકો છો, તમે સમજી શકો છો કે આપેલો જે ઓબ્જેક્ટ છે ખૂબ જ સરસ છે, ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે કે જેમાં તેમનો ફ્રન્ટ વ્યૂ, તેમનો ટોપ વ્યૂ અને તેમનો સાઇડ વ્યૂ ત્રણે એક સરખા જોવા મળે છે. ડિયર સ્ટુડન્ટ્સ, ઘણી વખત ઇન્ટરવ્યૂમાં પણ પૂછાય છે કે એવો કોઈ ઓબ્જેક્ટ ડ્રો કરીને બતાવો કે જેના ત્રણે દેખાવો, ત્રણે વ્યૂ સરખા જ થાય છે, ત્યારે પણ આપણે એનો આન્સર આના સ્વરૂપમાં આપી શકીએ. તો ડિયર સ્ટુડન્ટ્સ, અહીં આપણે આપેલા ઓબ્જેક્ટના ફ્રન્ટ વ્યૂ, ટોપ વ્યૂ અને સાઇડ વ્યૂ કમ્પ્લીટ કર્યા અને એ પણ ફર્સ્ટ એંગલ પ્રોજેક્શનની મેથડની મદદથી. એટલે તમે જોઈ શકો છો કે XY રેખાની ઉપર આપણો ફ્રન્ટ વ્યૂ આવશે, XY રેખાની નીચે અને ફ્રન્ટ વ્યૂની નીચે આપણો ટોપ વ્યૂ આવશે અને XY રેખાની ઉપર પરંતુ ફ્રન્ટ વ્યૂની જમણી બાજુએ આપણો ડાબી બાજુનો દેખાવ ડ્રો કરી શકીશું. ડિયર ઓલ, અહીં આપણે એ પણ યાદ રાખીશું કે આપણે ડ્રો કરેલા બધા જ વ્યૂ, એટલે કે ફ્રન્ટ વ્યૂ હોય, સાઇડ વ્યૂ હોય, ટોપ વ્યૂ હોય, કોઈ પણ વ્યૂ હોય, એ બધા જમાં માપ દર્શાવવા ફરજિયાત હોય છે, એટલે કે તેનું માપલેખન કરવું ફરજિયાત હોય છે. અને બધા જ વ્યૂ ડ્રો થઈ જાય ત્યારબાદ આપણે અહીં ફર્સ્ટ એંગલ પ્રોજેક્શન મેથડનો સિમ્બોલ પણ દર્શાવવો ફરજિયાત રહેશે. અને એ સિમ્બોલ આપણે આપણા બેઝિક કન્સેપ્ટના લેક્ચરમાં, બેઝિક કન્સેપ્ટના વિડીયોમાં બહુ સરસ રીતે ભણી ગયેલ છીએ. તો ડિયર ઓલ, આજનો આપણો જે લેક્ચર છે, આજનો આપણો જે વિડીયો છે કે જેમાં આપણે ઓર્થોગ્રાફિક પ્રોજેક્શન્સ પ્રોબ્લેમ નંબર 4 વિશેની ડિસ્કશન કરી એ અહીં પૂર્ણ કરીએ છીએ. મળીશું પાછા કોઈ નવા ટોપિક સાથે નવા લેક્ચરમાં. બાય બાય.